नमस्कार विद्यार्थी मित्रों, आजे आपणे अभ्यास करवाना छीए धोरण 5 आसपास जेनो 9मो एकम छे चरणीय ऊंचा चढ़ाण। आ एकम मां पर्वतारोहण नी वात करवामां आवी छे। पर्वतारोहण एटले के पर्वत पर चढ़वू, बराबर, पर्वत उपर चढ़वू, जेने पर्वतारोहण कहेवामां आवे छे। आ रीते आपणे पर्वतारोहण करवा माटे कोई सारी पर्वतारोहणनी संस्थामां पर्वतारोहणना प्रशिक्षक पासेथी प्रशिक्षण लेवू पड़े। जो आपणे पर्वतारोहण करवू होय तो, बराबर, केटलाक लोको छे ए पर्वतारोहण करता होय छे तो ए लोको तालीम मेळवेली होय छे एमना प्रशिक्षको पासेथी, एटला माटे ए पर्वतारोहण करी शके छे। दरेक राज्यमां पर्वतारोहणनी अलग अलग संस्थाओ आवेली होय छे। તે બાળકો અને અન્ય લોકોને આવા સાહસભર્યા કાર્ય માટે પ્રોત્સાહન આપતી હોય છે અને એ લોકો સાથે સાથે ટ્રેનિંગ પણ આપતા હોય છે। પર્વતારોહણ માટે પ્રશિક્ષકના માર્ગદર્શન હેઠળ આપણે અલગ અલગ જૂથ પાડવામાં આવે છે અને આ જૂથમાં એક એક મુખ્ય પ્રધાન હોય છે, જૂથ નાયક જેને કહેવાય છે, બરાબર, જે એના જૂથનો પ્રતિનિધિ હોય છે। એના માર્ગદર્શન હેઠળ આપણે પર્વત ઉપર ચડવાનું હોય છે। જૂથ નાયકની કેટલીક જવાબદારીઓ હોય છે, જેમ કે એના ગ્રુપની અંદર જે સભ્યો હોય એ ચડી ન શકતા હોય તો એને ચડવામાં મદદ કરવાની હોય છે, સામાન લઈ જવામાં મદદ કરતા હોય છે, પછી રોકાણાની આરામ માટેની તથા જમવા માટેની પણ વ્યવસ્થા કરવાની હોય છે। તો એના જે નાયક હોય એ આવી બધી વ્યવસ્થાઓ કરતા હોય છે અને એના માર્ગદર્શન અનુસાર આપણે એની તાલીમ લેવાની હોય છે। પર્વતારોહણમાં જૂથ નેતૃત્વમાં ખાસ પ્રકારની શિસ્ત હોય છે, બરાબર, આપણે એના જે નિયમો હોય એનું પાલન કરવું પડે, એનું પાલન દરેક સભ્યએ કરવું પડે, જે એ જૂથની અંદર જોડાયો હોય એ દરેક સભ્યને એનું પાલન કરવું જરૂરી છે। કારણ કે આ જે કાર્ય છે પર્વતારોહણનું એ સાહસ ભરેલું કામ છે, બરાબર, એની અંદર નીતિ નિયમોનું ખાસ ધ્યાન રાખવું પડે, નહીતર ખતરો પણ ઊભો થઈ શકે, જેની અંદર સાંકડા રસ્તાઓ, સીધું ચઢાણ, પહાડી, નદીઓ વગેરે પસાર કરવાના હોય છે। જો એની અંદર આપણે નીતિ નિયમોને ન અનુસરીએ તો આપણે મુશ્કેલીઓ ઊભી થતી હોય છે, એટલે આપણે એ બધા નિયમોને અનુસરી અને એમના માર્ગદર્શન હેઠળ આપણે આ રસ્તાઓ છે એ પાર કરી શકતા હોઈએ છીએ। તો અહીં આપણે એકમ 9ની અંદર પણ પર્વતારોહણની એક છાવણી આપેલી છે, એટલે કે એ લોકો જે પર્વતારોહકો પર્વતારોહણ માટે ગયા છે એમની એક છાવણી આપણને અહીંયા ઉદાહરણ તરીકે આપેલી છે। અને એ નહેરુ પર્વતારોહણ સંસ્થા દ્વારા એ છાવણી કરવામાં આવી છે, જે ઉત્તરકાશીની અંદર આવી છે। એ લોકો પોતાના અનુભવો આપણી સામે આપણને કહે છે તો આપણે એના અનુભવો જોઈએ, બરાબર। અમે પર્વતારોહણ છાવણીમાં હતા અને ખૂબ જ ઉત્સાહમાં હતા। અમારામાંથી 20 કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો હતા, બરાબર, આ લોકો જે છાવણીમાં ગયા છે એમની સાથે કેટલા લોકો છે તો એમની સાથે 20 જેટલા કેન્દ્રીય વિદ્યાલયના શિક્ષકો છે, બરાબર, 20 લોકો શિક્ષકો છે, સાથે થોડી મહિલાઓ બેંક અને બીજી સંસ્થાઓમાંથી હતી, બરાબર, કેટલીક મહિલાઓ છે એ બેંકમાંથી અને બીજા કેટલાક અન્ય સંસ્થાઓના લોકો પણ એમની સાથે છે એમના ગ્રુપમાં। આજે છાવણીનો બીજો દિવસ હતો। સવારે હું મારી પથારીમાંથી ઉઠી અને પગ નીચે મૂકવા ગઈ ત્યાં તો દર્દથી ચીસ પાડી ઉઠી। મને યાદ હતું કે ગઈકાલે હું મારી પીઠ પાછળ વજનદાર થેલાઓ સાથે 26 કિલોમીટર ચાલી હતી। મને તે સાંકડા, ખડબચડા અને સીધા ચઢાણવાળા રસ્તા પર ફરીથી ચડવામાં બીક લાગતી હતી, બરાબર। આ જે છોકરી છે એ કહે છે કે એના પગ છે એ થાકી ગયા છે, ઉઠી અને પગ નીચે મૂકે છે તો એનાથી ચીસ પડાઈ જાય છે, કારણ કે એ આગળના દિવસે ખૂબ જ ચાલી હતી અને એ પણ વજન લઈને। મારી આંખોમાં આંસુ સાથે મેં બ્રિગેડિયર જ્ઞાનસિંહ, જે અમારા સાહસિક પ્રવૃત્તિઓના અભ્યાસક્રમના માર્ગદર્શક હતા, તેમના રૂમ તરફ ધીમે ધીમે જવાનું ચાલુ કર્યું। હું વિચારતી હતી કે આજના દિવસની મુસાફરી માટે
હું શું બહાનું કાઢીશ, કારણ કે આજે એનાથી ચાલી શકાય એમ હતું નહીં, એટલે વિચારે છે કે આજના દિવસ માટે હું કઈ બહાનું કાઢું. મેં પાછળથી તેમનો ભારે અવાજ સાંભળ્યો. મેડમ, તમે સવારના નાસ્તાના સમય અહીં શું કરો છો? ઉતાવળ કરો, નહીં તો તમારે ભૂખ્યા પેટે મુસાફરી કરવી પડશે. બરાબર, પાછળથી એમના જે માર્ગદર્શક હતા એ અવાજ આપે છે કે જલ્દી ઉતાવળ કરો, નહીંતર નાસ્તાનો સમય જતો રહેશે તો પછી ભૂખ્યા પેટે ચાલવું પડશે. સાહેબ સાહેબ, હું એનાથી વધુ ના બોલી શકી. તમારા પગમાં ફોલ્લા પડ્યા છે, તમે ચાલી નહીં શકો, તમે આજ કહેવા આવ્યા હતા, ખરું ને? બરાબર, એના જે સાહેબ છે એને ખ્યાલ આવી જાય છે કે આ બેન સેના માટે આવ્યા છે, એટલે એ સામેથી એને કહી દે છે, હા સાહેબ, આમાં કંઈ નવું નથી, હવે ઝડપથી તૈયાર થઈ જાઓ. એટલે એમના સાહેબ કહે છે કે આવું તો થાય, આવા ફોલ્લાઓ તો પડે, એ કહે છે આમાં કંઈ નવું નથી, પણ તમે જલ્દી તૈયાર થઈ જાઓ. એટલે આ બેન કહે છે કે હું વિલા મોડે તૈયાર થવા માટે ભાગી. હું જવા માટે પાછળ ફરીને મેં એમનો અવાજ ફરી સાંભળ્યો. સાંભળો મેડમ, તમે જૂથ 7ના નાયક છો, તમારે જેને ચડવામાં મુશ્કેલી હોય તેઓને મદદ કરવાની રહેશે. તમને પહેલાથી પર્વતારોહણના જૂથ નાયકની જવાબદારીઓ જણાવવામાં આવેલી છે. બરાબર, એ હજી જાય છે ત્યાં તો એને પાછળથી બીજો અવાજ મળે છે કે તમે જૂથ 7ના નાયક છો, એટલે કે હવે તમારે વિશેષ જવાબદારી સંભાળવાની છે. એના પછી કહો તો, તમે ક્યારે પર્વતો જોયા છે? તમે ક્યારે પર્વત પર ચડ્યા છો? ક્યાં અને ક્યારે? તો આપણે બધાએ પર્વતો કદાચ જોયા હશે, પણ કેટલાક લોકો ઉપર ચડ્યા હશે, કેટલાક લોકો પર્વતો ઉપર ચડ્યા હશે નહીં. બરાબર, આપણે આ રીતે પર્વતારોહણ કરવાનો એક લહાવો હોય છે. આપણે જો પર્વતો જોયા હોય તો ક્યારેક પગપાળા આપણે એ પર્વતોને ચડવા જોઈએ. બરાબર, એક ધારો તમે કેટલી દૂર સુધી ચાલ્યા છો, તમે કેટલી ઊંચે જઈ શકો છો. આપણે પગપાળા આ રીતે ચાલવાનું કહેવામાં આવે તો આપણે કેટલું ચાલી શકીએ? તમને યાદ કરો કે તમે ક્યારે પગે ચાલ્યા હો, અને વધુમાં વધુ પગપાળા તમે ક્યારે ચાલ્યા હતા અને કેટલું ચાલી શક્યા હતા, એ વાતને પણ આપણે યાદ કરીએ. એના પછી કલ્પના કરો, તમે પર્વતો પરના રસ્તા વિશે શું જાણો છો? ચિત્ર દોરો. આપણે કલ્પના કરી શકીએ, અને ઘણી વખત આપણે રસ્તાઓ જોયા પણ હશે, જો તમે બહાર ક્યાંય પર્વતોવાળા રસ્તામાં ગયા હશો તો, કે પર્વતો પરના રસ્તાઓ કેવા હોય છે, આડા અવડા વાંકા ચૂકા. બરાબર, ક્યાંક ઉપર ચડતા હોય, ક્યાંક ઢળતા હોય, તો આવા પ્રકારના રસ્તાઓ આપણે કલ્પના કરી શકીએ, અને ટીવી વગેરેની અંદર પણ આપણે આવા રસ્તાઓ જોતા હોઈએ છીએ. એના પછી છે મોટી જવાબદારી. જૂથ નાયકે શું કરવાનું હોય તે વિશે મેં વિચારવાનું ચાલુ કર્યું. બરાબર, અહીંયા જે બેન છે એ વિચારે છે કે મને હવે તો જૂથ નાયક બનાવી છે, તો મને શું કરવાનું હશે? તો બીજાને તેમનો સામાન લઈ જવામાં મદદ કરવી, જૂથને આગળ જવા દેવું અને જૂથ નાયકે પાછળ રહેવું, જે લોકો ચડી ના શકતા હોય તેઓને મદદ કરવી, રોકાણ અને આરામ કરવા સારી જગ્યા શોધવી, જેઓની તબિયત સારી ન હોય તેઓનું ધ્યાન રાખવું, જૂથ માટે જમવાની વ્યવસ્થા કરવી. સૌથી મહત્વની બાબત એ છે કે બીજાએ કરેલી ભૂલ માટે પણ સજા ભોગવવા તૈયાર રહેવું. બરાબર, જૂથ નાયકે બીજા પણ ઘણી વખત ભૂલ કરી જાય તો પછી જૂથ નાયકે એની સજા ભોગવવી પડે. મને સમજાયું કે અહીં ખાસ પ્રકારની શિસ્ત છે. મને વિચાર આવ્યો કે શું છાવણી મારા માટે હજુ પણ આનંદદાયક રહેશે. બરાબર, એને વિચાર આવે છે કે આ છાવણી છે એ હજી મારા માટે કેવી રહેશે, હજી તો છાવણી બાકી છે, તો એના પછી એ આનંદદાયક રહેશે કે કેમ એ વિચારે છે. હવે આ જે બેન છે એ પોતાનું જે જૂથ હતું, જૂથ 7, એની વાત કરે છે. જૂથ 7માં અસમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય અને નાગાલેન્ડની છોકરીઓ હતી. આ જૂથમાં હું એક જ કેન્દ્રીય વિદ્યાલયની શિક્ષિકા હતી. હું મારા જૂથના નવા સભ્યોને મળીને ખૂબ ખુશ હતી. તેમાંના ઘણા હિન્દી સારી રીતે બોલી શકતા ન હતા,
અમે 21 દિવસ સાથે રહ્યા તેમ છતાં મિઝોરમથી આવેલી એક છોકરી ખાનદોમ્બી સાથે હું એક વખત પણ વાત ન કરી શકી. તેનું મને દુઃખ લાગ્યું હતું. તે ફક્ત મિઝો ભાષા બોલે છે, તેમ છતાં અમે અમારા હૃદયથી એકબીજાની નજીક આવતા હતા, કારણ કે સાથે પર્વતારોહણ કરતા હતા એટલે એકબીજાની હૃદયની નજીક હતા, પણ પરસ્પર વાત નહોતા કરી શકતા કારણ કે બંનેની ભાષા અલગ હતી. એના પછી છે, કહો તમારા વિસ્તારે, તમારા વિચારે જૂથનાયકની જવાબદારી શું હોય છે? બરાબર, જૂથનાયક આપણને જો બનાવી દેવામાં આવે, તમને કહેવામાં આવે કે તમે ક્લાસના મોનિટર છો, તો તમે કઈ કઈ જવાબદારીઓ નિભાવો? બરાબર, તમે અવાજ બંધ કરાવો, પછી શિક્ષક દ્વારા કોઈ સૂચના આપવામાં આવે તો એ પ્રમાણે અમલ કરાવો. તો આ રીતે તમને કોઈ જૂથના નાયક બનાવી દેવામાં આવે તો એની કેવી કેવી જવાબદારી હોય? તમને આવી કોઈ છાવણીના નાયક બનાવવામાં આવે તો તમે શું કરશો? બરાબર, અહીંયા આજે બેન છે એ પોતાની જવાબદારી આગળ આપણને કીધી, તો કદાચ આપણને નાયક બનાવી દેવામાં આવે તો આપણે શું કહી શકીએ એ અંગે આપણે વિચારવાનું છે. પછી તમારા વર્ગમાં મોનિટરને શું શું કરવાનું હોય છે? તો ટેબલની અંદર ચોપડા રાખવાના, કાઢવાના, બોર્ડ સાફ કરવાનું, ક્લાસની અંદર કોણ અવાજ કરે છે એ ધ્યાન રાખવાનું, એક શિક્ષક આવે પછી જાય, બીજા પાછા શિક્ષક આવે ત્યાં સુધી વચ્ચે વાતો કોણ કરે છે, ઘણી વખત શિક્ષકની સૂચના અનુસાર લેસન ચેક કરવાનું જો કહેવામાં આવે તો એ જોવાનું. તો આવા કેટલાક શિક્ષકે સોંપેલા કાર્યો જે કરવાના હોય છે, એના સિવાય પણ તમે અલગ અલગ કાર્યો કરતા હશો. તમને વર્ગ મોનિટર બનવું ગમે છે કેમ? જો તમને ગમતું હોય તો શા માટે ગમે છે? કેટલાકને બોર્ડની અંદર લખવા મળે એટલા માટે ગમતું હોય છે, કેટલાકને શાંતિ રખાવવાનું ગમતું હોય છે, કેટલાકને ક્લાસની બહાર ફરવા મળે એટલા માટે ગમતું હોય છે. તો આ રીતે બધાને અલગ અલગ કારણોસર વર્ગ મોનિટર બનવું ગમતું હોય છે. એના પછી છે નદી પાર કરવી, જે આપણે એના પછીના વિડીયોમાં જોશું.